હલો મિત્રો, આજે આપણે 11 જી વિજ્ઞાન પ્રકરણ નંબર 10 કોષ વિભાજન, એમાં પહેલા પ્રકારનું કોષ વિભાજન આપણે જોઈએ, સંભાજન. સંભાજન અને તેના વિવિધ તબક્કાઓ, એનું આકૃતિ સહિત વર્ણન કરો, 4 માર્કનો પ્રશ્ન છે. ચાર માર્કમાં સંભાજન અને તેની વિવિધ અવસ્થાઓ આકૃતિ સહિત પૂછાય છે. તો આપણે જોઈ ગયા કે કોષ વિભાજન એટલે એમ તબક્કો બે રીતે થતો હોય છે. પ્રથમ પ્રકારના કોષ વિભાજનમાં કોષ એક જ વખત વિભાજન પામે છે અને કોષ દ્રવ્ય બેવડા જનીન દ્રવ્ય બેવડાવ્યા બાદ કોષ એક જ વખત વિભાજન પામે છે અને બે બાળકોષોનું સર્જન થાય છે અને ઉદ્ભવતા બાળકોષોમાં રંગસૂત્રોની જે સંખ્યા છે એ માતૃકોષમાં રહેલા રંગસૂત્ર સંખ્યા જેટલી જ જળવાય છે. એવા વિભાજનને આપણે સમભાજન તરીકે ઓળખી ગયા અથવા સમસૂત્રી ભાજન તરીકે ઓળખી ગયા. જ્યારે બીજા પ્રકારનું જે વિભાજન આપણે જોઈ ગયા કે જનીન દ્રવ્ય બેવડાવ્યા બાદ કોષ ઉત્તર ઉત્તર બે વખત વિભાજન પામે છે જેને કારણે 4 બાળકોષોનું સર્જન થાય છે અને ઉદ્ભવતા બાળકોષોમાં રંગસૂત્રની સંખ્યા માતૃકોષમાં રહેલા રંગસૂત્ર સંખ્યા કરતાં અડધી થઈ જાય છે અને એને આપણે અર્ધસૂત્રી ભાજન તરીકે ઓળખી ગયેલા. અહીંયા આપણે સંભાજન શીખવાનું છે. તો આપણે જોઈએ, સંભાજન એટલે માતૃકોષના વિભાજનને અંતે સર્જાતા બે બાળકોષોમાં માતૃકોષમાં રહેલા રંગસૂત્ર સંખ્યા જેટલી જ રંગસૂત્ર સંખ્યા જળવાય તો તેવા કોષ વિભાજનને સંભાજન અથવા સમસૂત્રી ભાજન તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ દૈહિક કોષોમાં સંભાજન પ્રકારનું વિભાજન થાય છે. હવે આ સંભાજન એની બે અવસ્થાઓ છે. એમાં પહેલી અવસ્થા છે કોષ કેન્દ્ર વિભાજન અને બીજી અવસ્થા છે કોષ રસ વિભાજન. સંભાજનના બે તબક્કા કયા થઈ ગયા? પહેલું કોષ કેન્દ્ર વિભાજન અને બીજું કોષ રસ વિભાજન. પહેલા કોષ કેન્દ્રનું વિભાજન થાય છે. એક કોષ કેન્દ્રમાંથી બે સમાન કોષ કેન્દ્રો રચાય છે અને પછી કોષ રસ વિભાજન થતાં તેમાંથી બે બાળકોષોનું સર્જન થાય છે અને ઉદ્ભવતા બાળકોષોમાં રંગસૂત્રની સંખ્યા માતૃકોષમાં રહેલ રંગસૂત્ર સંખ્યા જેટલી જ જળવાય છે. હવે એમાંથી પહેલો તબક્કો લઈએ આપણે કોષ કેન્દ્ર વિભાજન. અહીંયા આપણે જોઈએ કે કોષ કેન્દ્ર વિભાજનમાં જો રંગસૂત્રોની સંખ્યા જળવાઈ રહે એટલે માતૃકોષમાં રહેલા રંગસૂત્ર સંખ્યા જેટલી જ આ સંખ્યા જળવાઈ રહે તેને સંભાજન કહીશું અને રંગસૂત્રોની સંખ્યા જો બાળકોષોમાં અડધી થઈ જાય તેને આપણે અર્ધીકરણ તરીકે ઓળખી ગયા. હવે સંભાજન, એમાં જે કોષ કેન્દ્ર વિભાજન છે ખરેખર તો એ સળંગ પ્રક્રિયા છે, પરંતુ સંભાજન એના કોષ કેન્દ્ર વિભાજન એને 4 અવસ્થામાં વહેંચવામાં આવ્યું છે. 4 અવસ્થામાં વહેંચવામાં આવ્યું છે. ખરેખર એ સળંગ પ્રક્રિયા છે અને જુદી જુદી અવસ્થાઓ એમાં સ્પષ્ટ અલગ તારવી શકાતી નથી. તેના મુખ્ય 4 તબક્કાઓ કયા? સંભાજન એમાં કોષ કેન્દ્ર વિભાજનના મુખ્ય 4 તબક્કાઓ છે. એમાં નંબર 1 પૂર્વાવસ્થા,
જેને અંગ્રેજીમાં પ્રોફેસ તરીકે ઓળખવામાં આવે છે. નંબર બે, ભાજનાવસ્થા જેને મેટાફેઝ તરીકે ઓળખવામાં આવે છે. નંબર ત્રણ, ભાજનોત્તર અવસ્થા જેને એનાફેઝ તરીકે ઓળખવામાં આવે છે. અને કોષ કેન્દ્ર વિભાજનની ચોથી અવસ્થા ભાજનાંતિમ અવસ્થા અથવા એને અંત્યાવસ્થા તરીકે પણ ઓળખવામાં આવે છે. એને ટીલોફેઝ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે કોષ કેન્દ્ર વિભાજન ખરેખર સળંગ પ્રક્રિયા છે, પણ અભ્યાસની સરળતા ખાતર એને ચાર તબક્કામાં વહેંચવામાં આવે છે. હવે આ પૂર્વાવસ્થા દરમિયાન કયા કયા ફેરફારો થાય છે એ આપણે જોઈ લઈએ. તો આપણે જોઈ ગયા છીએ કે પૂર્વાવસ્થા પહેલાં આંતરઅવસ્થા આવે છે, અને આંતરઅવસ્થાના એસ તબક્કામાં ડીએનએનું સંશ્લેષણ થાય છે, એટલે કે જનીન દ્રવ્ય બેવડાય છે. જો જનીન દ્રવ્ય 2C હોય તો 4C બને છે, પરંતુ રંગસૂત્ર બેવડાતા નથી, માત્ર જનીન દ્રવ્ય બેવડાય છે. એમાં નવા પ્રોટીનનું નિર્માણ થાય છે, નવા આરએનએ બને છે, અને કોષ વિભાજન માટે જે પ્રોટીનની જરૂર છે એ પ્રોટીન પણ બને છે. તો આ અવસ્થાની અંદર કોષ કેન્દ્રનું પણ કદ વધે છે અને કોષમાં પણ દ્રવ્ય બેવડાય છે, એકંદરે કોષનું કદ પણ વધે છે. હવે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ બંનેમાં જે તફાવત છે એ પહેલાં થોડોક ધ્યાનમાં લેવું પડે આપણે, કે જો વનસ્પતિ કોષ હોય તો એની ફરતે કોષ દિવાલ આવેલી છે, નિર્જીવ સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ આવેલી છે. પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. અને બીજું એક મહત્વનો આપણે તફાવત જોઈ ગયા કે પ્રાણી કોષોમાં તારા કેન્દ્ર આવેલું હોય છે, જ્યારે વનસ્પતિ કોષોમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે. તો હવે અહીંયા દાખલા તરીકે આકૃતિમાં આપણે તારા કેન્દ્ર બતાવવાના હોઈએ, દાખલા તરીકે અહીંયા આપણે આકૃતિમાં તારા કેન્દ્ર બતાવી દઈએ. આ બે તારા કેન્દ્રો છે. તો આ જે તારા કેન્દ્ર આપણે બતાવેલા છે, બરાબર છે, તો પ્રાણી કોષ કહેવાય. અને પ્રાણી કોષની અંદર ફરતે દિવાલ હોતી નથી, તેની ફરતે આવેલું જે સ્તર છે એને આપણે કહીશું કોષરસ સ્તર. સોરી, જરાક નામ લખાતું નથી. ફરતે આવેલું જે સ્તર છે એને કહીશું કોષરસ સ્તર. જો વનસ્પતિ કોષ હોય તો કોષ દિવાલ બતાવીએ, અને જો કોષ દિવાલ નામ લખીએ તો અંદર આપણે વનસ્પતિ કોષ બતાવેલો છે, તારા કેન્દ્ર આપણે બતાવી શકીએ નહીં. અહીંયા કયા કયા ફેરફારો થાય છે? તો સૌથી પહેલો જે ફેરફાર થાય છે, તો કોષ કેન્દ્રની ફરતે આવેલ કોષ કેન્દ્ર પટલ, આ કોષ કેન્દ્ર પટલ એનું વિઘટન થાય છે. એટલે આ પૂર્વાવસ્થાની શરૂઆત બતાવી છે આપણે, જેમાં કોષ કેન્દ્ર પટલ ઘટ છે અને બેવડા પટલનું બનેલું આવરણ છે એવું આપણે જોઈ ગયા છીએ. તો પૂર્વાવસ્થાના અંત ભાગ સુધીમાં આ જે કોષ કેન્દ્ર પટલનું વિઘટન થાય છે ક્રમશઃ, અને લગભગ પૂર્વાવસ્થાના અંતમાં આ કોષ કેન્દ્ર પટલ લગભગ અદૃશ્ય થાય છે, સંપૂર્ણપણે અદૃશ્ય થતું નથી, લગભગ અદૃશ્ય થાય છે. બીજું, કોષ કેન્દ્રની અંદર કોષ કેન્દ્રિકા પણ આવેલી હોય છે. આની અંદર કોષ કેન્દ્રિકા બતાવી નથી, આમાં બતાવી આપણે. તો કોષ કેન્દ્રિકા આવેલી છે કોષ કેન્દ્રમાં. તો આ જે કોષ કેન્દ્રિકા એનું પણ વિઘટન થાય છે. તો આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ કોષ કેન્દ્રિકા પણ અદૃશ્ય થાય છે. એટલે બે મહત્વના ફેરફાર થઈ ગયા. પહેલો જે ફેરફાર છે, કોષ કેન્દ્ર પટલ એનું વિઘટન થાય છે, આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ એ અદૃશ્ય થાય છે. અને જે બીજો ફેરફાર છે, કોષ કેન્દ્રિકાનું પણ કદ ઘટતું જાય છે
અને આ અવસ્થાના અંતભાગ સુધીમાં લગભગ એ પણ અદૃશ્ય થાય છે. અહીંયા આપણે વર્ણનમાં પણ જોઈ લઈએ એના વિશે. કોષ કેન્દ્રિકા અને કોષમાં આવેલી કેટલીક અંગિકાઓ, કોષ ગોલ્ગી પ્રસાદન એટલે ગોલ્ગીકાય, અંતઃકોષ રસ ઝાડ અને કોષ કેન્દ્ર પટલ, એનો લોપ થાય એટલે લગભગ અદૃશ્ય થાય છે. તો કોષ કેન્દ્ર પટલ અદૃશ્ય થાય છે, સાથે કોષ કેન્દ્રિકા એ પણ લગભગ અદૃશ્ય થાય છે, અને કોષરસમાં આવેલી અંગિકાઓ પૈકી ગોલ્ગી પ્રસાદન અંતઃકોષ રસ ઝાડ એનો પણ લોપ થાય છે. તો આ બે મુદ્દા મહત્ત્વના થઈ ગયા. હવે ત્રીજો મહત્ત્વનો મુદ્દો લઈએ કે જો પ્રાણી કોષ હોય તેમાં તારા કેન્દ્ર આવેલું હોય. હવે તારા કેન્દ્રનું વિભાજન આંતર અવસ્થાના એસ તબક્કામાં થઈ ચૂકેલું છે. તેના બે એકમો પરસ્પર વિરુદ્ધ ધ્રુવ પ્રદેશ તરફ પ્રયાણ કરશે. એના બે એકમો પરસ્પર વિરુદ્ધ ધ્રુવ પ્રદેશ તરફ પ્રયાણ કરશે અને આ અવસ્થાના અંતભાગ સુધીમાં એ લગભગ બે ધ્રુવની નજીક પહોંચી જાય છે. તો તારા કેન્દ્ર, વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ હોય એટલે તારા કેન્દ્ર એનું સ્થાનાંતર થતું નથી. બીજું હવે આપણે લઈએ તો કોષરસ, એમાં પ્રોટીનના બનેલા તંતુઓ એનું નિર્માણ થાય છે, જેને આપણે ત્રાક તંતુઓ કહીશું અહીંયા. તો આ ત્રાક તંતુ બરાબર છે, એનું પણ નિર્માણ થાય છે. વનસ્પતિ કોષો હોય તો તારા કેન્દ્ર એનું વિભાજન થતું નથી, સ્થાનાંતર થતું નથી, પણ ત્રાક તંતુનું નિર્માણ તો થાય જ છે, બરાબર છે. એટલે અહીંયા આ જે થઈ ગયું આપણે તારા કેન્દ્ર, તારા કેન્દ્રના એકમો, આ ફરતે બતાવ્યું છે આપણે કોષ કેન્દ્ર પટલ, કે જે ક્રમશઃ વિઘટન પામે છે. અંદર આપણે કોષ કેન્દ્રિકા બતાવેલી, તો ક્રમ પહેલા કોષ કેન્દ્ર પટલનું વિઘટન થાય છે, એક મુદ્દો એ આવશે. કોષ કેન્દ્રિકાનું કદ ઘટતું જાય, એ પણ વિઘટન પામે. આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ એ પણ અદૃશ્ય થાય છે. બે મુદ્દા થઈ ગયા. ત્રીજું, પ્રાણી કોષ હોય તેમાં તારા કેન્દ્ર આવેલું હોય તો તારા કેન્દ્રનું વિભાજન કઈ અવસ્થામાં થાય છે, એક માર્કનો પ્રશ્ન મહત્વનો છે. તો વિભાજન પૂર્વાવસ્થામાં થતું નથી. તારા કેન્દ્રનું વિભાજન આંતર અવસ્થાના એસ તબક્કામાં, સિન્થેટિક સ્ટેજ અથવા સંશ્લેષણ તબક્કામાં થાય છે. અહીં તો માત્ર બે એકમો પરસ્પર વિરુદ્ધ ધ્રુવ તરફ પ્રયાણ કરે છે, વનસ્પતિ કોષમાં ક્રિયા થતી નથી. અને કોષરસમાંથી પ્રોટીનના બનેલા ત્રાક તંતુઓનું નિર્માણ થાય છે. વનસ્પતિ કોષો હોય તો ભલે તારા કેન્દ્ર એનું વિભાજન થતું નથી, પણ પ્રોટીનના બનેલા ત્રાક તંતુઓનું નિર્માણ તો થાય જ છે. તો આ પહેલાં કોષ કેન્દ્ર પટલ આવી ગયું, કોષ કેન્દ્રિકા આવી ગયું, કોષમાં આવેલી અંગિકા જેવી કે ગોલ્ગી પ્રસાદન અંતઃકોષ રસઝાડ પણ લોપ થાય છે, એનો પણ લોપ થાય છે. તારા કેન્દ્રનું વિભાજન આવી ગયું અને કોષરસમાંથી પ્રોટીનના બનેલા તંતુઓનું નિર્માણ થાય પણ આવી ગયું. હવે એ ઉપરાંત આપણે જોઈએ તો આંતર અવસ્થામાં રંગસૂત્રો દેખાતા નથી. કેમ દેખાતા નથી? તો આંતર અવસ્થામાં આ રંગસૂત્રો રંગસૂત્ર દ્રવ્યના બનેલા છે. હવે પૂર્વાવસ્થામાં આ રંગસૂત્ર દ્રવ્યમાંથી રંગસૂત્રોનું નિર્માણ થાય છે. તો નિર્માણ પામેલા જે રંગસૂત્રો છે, શરૂઆતમાં પાતળા દોરી જેવા દેખાય છે, શરૂઆતમાં પાતળા દોરી જેવા દેખાય છે. પ્રત્યેક રંગસૂત્રની અંદર બે રંગસૂત્રિકાઓ હોય છે. આ બંને રંગસૂત્રિકાઓ સેન્ટ્રોમિયર વડે જોડાયેલી હોય છે.
પણ આ બંને રંગસૂત્રિકાઓ છૂટી દેખાતી નથી, કારણ આ રંગસૂત્રિકાઓ કુંતલાકારે અમળાયેલી સ્થિતિમાં વીંટળાયેલી હોય છે. તો પૂર્વાવસ્થા એના પ્રારંભિક તબક્કામાં આ રીતે રંગસૂત્ર દ્રવ્યમાંથી રંગસૂત્રોનું નિર્માણ થાય છે અને રંગસૂત્રો પાતળા દોરી જેવા દેખાય છે. પ્રત્યેક રંગસૂત્રની બે રંગસૂત્રિકાઓ હોય છે, જે સેન્ટ્રોમિયર અથવા આપણે કહીશું એને રંગસૂત્ર કેન્દ્ર વડે જોડાયેલી હોય છે, પરંતુ કુંતલાકારે અમળાયેલી સ્થિતિમાં ગોઠવાયેલી હોવાથી, દાખલા તરીકે આપણે બે એક સૂત્રો બતાવીએ, આપણે અહીંયા તો સેન્ટ્રોમિયર વડે જોડાયેલી છે અને કુંતલાકારે અમળાયેલી સ્થિતિમાં ગોઠવાયેલી હોવાથી રંગસૂત્રિકા જોવા મળતી નથી. હવે આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ રંગસૂત્ર ટૂંકા અને જાડા બને છે, એની રંગસૂત્રિકાઓ એકબીજાથી છૂટી પડે છે, પણ સેન્ટ્રોમિયર વડે એ જોડાયેલી હોય છે. તો આપણે કહીશું રંગસૂત્રિકા. અને આ રંગસૂત્રિકાઓ સેન્ટ્રોમિયર વડે જોડાયેલી હોય છે. આ રંગસૂત્રિકાઓ સેન્ટ્રોમિયર વડે, તો પૂર્વાવસ્થાના અંત ભાગ સુધીમાં આ રંગસૂત્રો કેવા બને છે? ટૂંકા અને જાડા બને છે. રંગસૂત્રિકાઓ છૂટી પડે છે, પરંતુ સેન્ટ્રોમિયર વડે એ જોડાયેલી હોય છે. તો હવે છેલ્લે આ રંગસૂત્રમાં થતો ફેરફાર લખવાનો છે, આપણે જોઈ લઈએ. તો અહીંયા જુઓ, આપણે આ એસ અને જી ટુ અવસ્થાને અનુસરતી અવસ્થા છે. એસ અને જી ટુ અવસ્થા બનતા નવા ડીએનએ એકબીજાથી અલગ ન હોતા વીંટળાયેલા, કુંતલાકારે વીંટળાયેલા હોય છે. રંગસૂત્ર દ્રવ્યમાંથી રંગસૂત્રનું નિર્માણ થાય એટલે એના માટે ઘનીકરણ શબ્દ વાપરેલો છે. એની શરૂઆત પૂર્વાવસ્થામાં થાય છે અને રંગસૂત્રીય દ્રવ્યો સ્પષ્ટ થતાં જોવા મળે. શરૂઆતમાં જે રંગસૂત્રો છે પાતળા દોરી ગયો અને પછી આ જે રંગસૂત્રો છે ટૂંકા અને જાડા બને છે. તો હવે આ પૂર્વાવસ્થા એમાં જે મહત્વપૂર્ણ ઘટનાઓ બને છે એમાં સૌથી પહેલાં રંગસૂત્રનું ઘનીકરણ, રંગસૂત્રનું નિર્માણ. પ્રત્યેક રંગસૂત્રમાં બે એકલ સૂત્ર અથવા બે રંગસૂત્રિકાઓ અને તેમને સાંકળતા સેન્ટ્રોમિયરનું બનેલું હોય છે રંગસૂત્ર. દ્વિધ્રુવીય ત્રાકનું નિર્માણ થાય છે, એટલે કે ત્રાક તંતુઓનું નિર્માણ થાય છે, જે કોષરસમાં આવેલા પ્રોટીનયુક્ત સંરચના એમાંથી બને છે. અહીંયા વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, છતાં એમાં દ્વિધ્રુવીય ત્રાકનું નિર્માણ તો થાય જ છે. અને એ ઉપરાંત આપણે જોઈએ કોષ કેન્દ્રિકા, ગોલ્ગી પ્રસાદન, અંતઃકોષ રસજાળ અને કોષ કેન્દ્ર પટલ એનો લોપ થાય છે, લગભગ અદૃશ્ય થાય છે. અને આ રંગસૂત્રો સમગ્ર કોષમાં પ્રસરણ પામે છે લગભગ. તો આ થઈ ગઈ પૂર્વાવસ્થા. ફરીથી એના ઘટનાક્રમ જોઈ લઈએ. આપણે પૂર્વાવસ્થામાં કયા કયા ફેરફારો થાય? તો પહેલાં કોષ કેન્દ્ર પટલ એનું વિઘટન થાય, આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ અદૃશ્ય થાય. બીજો મુદ્દો કોષ કેન્દ્રિકાનો, કોષ કેન્દ્રિકાનું કદ પણ ઘટતું જાય, એનું પણ વિઘટન થતું જાય, આ અવસ્થાના અંત ભાગ સુધીમાં લગભગ એ પણ અદૃશ્ય થાય છે. બે મુદ્દા થઈ ગયા. ત્રીજો મુદ્દો, જો પ્રાણી કોષ હોય તેમાં તારા કેન્દ્રના બે એકમો જે આંતર અવસ્થાના એસ તબક્કામાં વિભાજન પામેલા છે, તેના બંને એકમો એકબીજાથી છૂટા પડે, પરસ્પર વિરુદ્ધ ધ્રુવ તરફ પ્રયાણ કરે. ચોથો મુદ્દો, કોષ રસમાં રહેલા પ્રોટીનમાંથી ત્રાક તંતુઓ એનું નિર્માણ થાય, આ ત્રાક તંતુઓ બંને છેડે ધ્રુવ સાથે જોડાયેલા હોવાથી એને દ્વિધ્રુવીય ત્રાક તરીકે પણ ઓળખવામાં આવે છે. વનસ્પતિ કોષો હોય તેમાં તારા કેન્દ્રનું વિભાજન થતું નથી, પણ દ્વિધ્રુવીય ત્રાકનું નિર્માણ તો થાય જ છે. તો આ રીતે કોષ કેન્દ્ર પટલ, કોષ કેન્દ્રિકા, તારા કેન્દ્ર અને ત્રાક તંતુ ચાર મુદ્દા થઈ ગયા. હવે પાંચમો મુદ્દો, કોષરસમાં આવેલી કેટલીક અંગિકાઓ પણ અદૃશ્ય થાય છે, જેવી કે ગોલ્ગી પ્રસાદન, અંતઃકોષ રસ ઝાડ વગેરે. અને છેલ્લો છઠ્ઠો મુદ્દો, મહત્વનો જે મુદ્દો છે, રંગસૂત્રમાં જે ફેરફાર થાય છે.
तो आंतर अवस्था में जे रंगसूत्र जोवा मळता नथी एनुं कारण पण आपणे जोई गया कि आ रंगसूत्रीय द्रव्य स्वरूप में होय छे। आ रंगसूत्रीय द्रव्य में रंगसूत्रोनुं निर्माण थाय छे एटले पातळा दोरी जेवा शरूआत में रंगसूत्र देखाय छे। प्रत्येक रंगसूत्र में बे रंगसूत्रिकाओ अथवा एकल सूत्र होय छे जे सेंट्रोमियर वडे जोड़ायेला होय छे अथवा सेंट्रोमियर ने अपने रंगसूत्र केन्द्र पर कहीशू। बंने एकल सूत्र ने जोड़ती रचना स्वरूपे अने एना जे एकल सूत्र छूटा न रहता शुरुआत में कुंतलाकारे वीटड़ायेली स्थिति में होय छे अने आ अवस्था अंत भाग सुधी में लगभग आ रंगसूत्र टूंका अने जाड़ा बने छे। रंगसूत्रिकाओ छूटी पड़े छे पण सेंट्रोमियर वडे जोड़ायेली होय छे। तो आ थई गई पूर्वावस्था। हवे आपणे बीजी अवस्था लईए कोष केन्द्र विभाजननी अने ए छे भाजनावस्था। भाजनावस्थामां कया कया फेरफारो थाय छे आपणे जोईए तो अहीं आकृतिमां आपणे जोई शकीए स्पष्ट रीते कि कोष केन्द्र पटलनुं जे विघटन पूर्वावस्थामां थतुं हतुं अहीं विघटन पूरुं थई गयुं एटले कोष केन्द्र पटल अदृश्य थई गयुं लोप थई गयुं। कोष केन्द्रिकानुं पण विघटन थतुं हतुं। आ अवस्था में कोष केन्द्रिका पण संपूर्णपणे विघटन पामे एटले बे वस्तु एमां देखाती नथी। तो पहला बे फेरफार थई गया। कोष केन्द्र पटल संपूर्णपणे अदृश्य थाय छे। कोष केन्द्रिका संपूर्णपणे विघटन पामीने अदृश्य थाय छे अने एनुं परिणाम शुं आवे छे के रंगसूत्र जे कोष केन्द्र पटलथी घेरायेला हता હવે કોષ કેન્દ્ર પટલનું વિઘટન થઈ ગયું તો પહેલી આકૃતિમાં આપણે જોઈ શકીએ કે આ જે રંગસૂત્ર છે એ સમગ્ર કોષમાં હવે ફેલાઈ જાય છે। રંગસૂત્ર ટૂંકા અને જાડા બને છે પણ સેન્ટ્રોમિયર વડે જોડાયેલા હોય છે। બીજો ફેરફાર આપણે જોઈએ તો જે પેલા તારા કેન્દ્રના બે એકમો બે છેડે ખસતા હતા બંને છેડે પહોંચીને એ બંને છેડે ધ્રુવોની રચના કરે છે। જોઈ શકીએ આપણે આ પૂર્વાવસ્થા ભાજનાવસ્થામાં એની શરૂઆત છે અને આ ભાજનાવસ્થાનો અંત ભાગ બતાવેલો છે। તો આપણે શરૂઆતમાં જોઈ શકીએ કે કોષ કેન્દ્ર પટલ અદૃશ્ય થવાને કારણે આજે રંગસૂત્ર સમગ્ર કોષમાં પ્રસરણ પામેલા જોવા મળે છે। તારા કેન્દ્ર બે છેડે પહોંચીને બે ધ્રુવોની રચના કરે છે અને ત્રાકતંતુઓ રંગસૂત્ર સાથે જોડાય છે। તો રંગસૂત્રમાં આપણે જોઈ ગયા કે સેન્ટ્રોમિયર હોય છે, આજે બતાવ્યું છે સેન્ટ્રોમિયર, અને એની સાથે આ રંગસૂત્રિકાઓ બતાવી છે આપણે। તો આ જે સેન્ટ્રોમિયર છે એના બંને છેડે ઉપસેલી રકાબી જેવી રચના જોવા મળે છે અને એને કાઇનેટોકોર તરીકે ઓળખવામાં આવે છે। તો ત્રાક તંતુઓ હવે એક છેડે તો ધ્રુવ સાથે જોડાયેલા છે, એક છેડે ધ્રુવ સાથે જોડાયેલા છે અને બીજે છેડે એ રંગસૂત્રના સેન્ટ્રોમિયર એના સપાટી પર આવેલા કાઇનેટોકોર સાથે જોડાઈને રંગસૂત્ર સાથે બંને છેડે જોડાય છે અને આ અવસ્થાના અંત ભાગ સુધીમાં આ રંગસૂત્રો વિષુવવૃત્તીય પ્રદેશમાં અથવા ભાજન પટ્ટી પર એક પંક્તિમાં આવીને ગોઠવાય છે। તો અહીં આપણે જોઈ શકીએ કે રંગસૂત્ર એક પંક્તિમાં એક હરોળમાં આ રીતે ગોઠવાયેલા છે। આ એક રંગસૂત્ર છે, એની બાજુમાં અહીં આપણે બીજું રંગસૂત્ર બતાવી શકીએ। તો આ રીતે રંગસૂત્ર એક પંક્તિમાં ગોઠવાય છે। હવે એક પંક્તિમાં કઈ રીતે ગોઠવાય છે તો એનું એક એકલ સૂત્ર અથવા એક રંગસૂત્રિકા એક ધ્રુવ પ્રદેશ તરફ છે અને બીજી રંગસૂત્રિકા બીજા ધ્રુવ પ્રદેશ તરફ ગોઠવાયેલી છે અને બરાબર વિભાજન પટ્ટી ભાજન તલ પર અને સેન્ટ્રોમિયર ગોઠવાયેલું હોય છે। તો આ રીતે વિષુવવૃત્તીય પ્રદેશમાં એક પંક્તિમાં આ રંગસૂત્રો આવીને ગોઠવાય છે કે જેથી એની રંગસૂત્રિકાઓ એકબીજાને સમાંતર રહે તે રીતે ગોઠવાય છે। તો આ અવસ્થામાં આપણે રંગસૂત્રોનો સ્પષ્ટ બાહ્ય રચનાનો અભ્યાસ કરી શકીએ છીએ। અહીંયા એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે સંભાજનની પ્રક્રિયા દર્શાવીએ છીએ અને સંભાજનમાં આપણે શરૂઆતમાં જ કહી ગયા છે કે ઉદ્ભવતા બાળકોષોમાં રંગસૂત્રની સંખ્યા માતૃકોષમાં રહેલા રંગસૂત્ર સંખ્યા જેટલી જ જળવાય છે।
तो दाखला तरीके पूर्वावस्थानी अंदर आपणे त्रण रंगसूत्र बतावता होईए तो पछी काळजी राखवानी कि एना पछीनी दरेक अवस्थामां त्रण ज रंगसूत्रो दर्शाववा पड़े, नहीं तो पातळा दोरी जेवा होय तो विद्यार्थीओ 5-7 बतावी दे, જ્યારે ટૂંકા અને જાડા બતાવવાના હોય ત્યારે એ રંગસૂત્ર ઓછા બતાવે, પાછા પાતળા દોરી જેવા કરવા તો પાછા એ વધારે બતાવી દે. રંગસૂત્રની સંખ્યા આકૃતિમાં જળવાતી નથી. તો જ્યારે આપણે સમસૂત્રી ભાજનના તબક્કાઓ દર્શાવતા હોઈએ તો બધા જ તબક્કામાં રંગસૂત્રની સંખ્યા સરખી જ હોવી જોઈએ. પૂર્વાવસ્થામાં 4 રંગસૂત્ર બતાવીએ તો ભાજનાવસ્થામાં પણ 4 જ હોવા જોઈએ, ભાજનોત્તર અવસ્થામાં પણ 4 જ, અંત્યાવસ્થામાં પણ 4 જ. રંગસૂત્રની સંખ્યામાં કોઈ પણ ફેરફાર હોવો જોઈએ નહીં. તો આપણે એના મુદ્દાઓ જોઈ લઈએ. આકૃતિ જોઈ ગઈ આપણે, અહીંયા વિષુવવૃત્ત પ્રદેશમાં એક પંક્તિમાં ગોઠવાય છે. તો હવે જોઈ શકીએ આપણે અહીંયા કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્રિકા, એનું સંપૂર્ણ વિઘટન થાય છે. આ અવસ્થાની શરૂઆત છે. આ અવસ્થા દરમિયાન રંગસૂત્ર ટૂંકા જાડા બને છે, કોષરસમાં વિખેરાય છે, એટલે એની રચનાઓનો સરળતાથી અભ્યાસ કરી શકાય. રંગસૂત્રો 2 એકલ સૂત્રના બનેલા છે જે સેન્ટ્રોમિયરથી જોડાયેલા છે, આપણે જોઈ ગયા. હવે સેન્ટ્રોમિયરની સપાટી પર કાઇનેટેકોસ નામની બીમ જેવી રચના, રકાબી જેવી રચના જોઈ શકાય છે, જે પ્રોટીનના બનેલા તંતુઓ, ત્રાક તંતુઓ એના માટે જોડાણ સ્થાન છે. તો આ ત્રાક તંતુઓ રંગસૂત્રના સેન્ટ્રોમિયર સાથે જોડાઈને રંગસૂત્રને કોષના મધ્ય વિસ્તારમાં ગોઠવે છે. પ્રત્યેક રંગસૂત્રનું એક એકલ સૂત્ર એક ધ્રુવ પર, એક ધ્રુવ પ્રદેશ તરફ ત્રાક તંતુ સાથે પોતાના કાઇનેટોકોર્સ વડે જોડાય છે, જ્યારે તેનું બીજું એકલ સૂત્ર ત્રાક તંતુ વડે પોતાના કાઇનેટોકોર્સ વડે વિરુદ્ધ ધ્રુવ સાથે જોડાયેલો હોય છે. એટલે અહીં આપણે આગળ આકૃતિમાં જોઈ ગયા કે ત્રાક તંતુ ધ્રુવ પ્રદેશ સાથે જોડાયેલા છે અને આ રંગસૂત્રો મધ્યાવસ્થામાં જે તલ પર ગોઠવાય છે એને મધ્યાવસ્થા પટ્ટિકા અથવા ભાજન તલ તરીકે ઓળખવામાં આવે, અને આ ભાજન તલમાં એક પંક્તિમાં આવીને ગોઠવાય છે કે જેથી આપણે રંગસૂત્રોનો અભ્યાસ એકદમ સરળતાથી કરી શકીએ છીએ. તો અહીંયા આ અવસ્થાની વિશેષતા આપણે જોઈ લઈએ કે ત્રાક તંતુઓ રંગસૂત્રોના કાઇનેટોકોર્સ વડે જોડાય છે. રંગસૂત્રો બંને ધ્રુવ પર રહેલા ત્રાક તંતુઓ દ્વારા મધ્યાવસ્થી પટ્ટિકા પર અથવા વિષુવવૃત્તીય તલ પર આગળ વધીને મધ્યાવસ્થા પટ્ટિકા પર ગોઠવાય છે, એક હરોળમાં ગોઠવાય છે. ચાલો જોઈએ તો આ વખતે રંગસૂત્રોનો અભ્યાસ આપણે સરળતાથી કરી શકીએ. તો આ થઈ ગયું ભાજનાવસ્થા. મુખ્ય મુદ્દા કયા થઈ ગયા? કોષ કેન્દ્ર પટલ સંપૂર્ણપણે અદૃશ્ય થાય છે, કોષ કેન્દ્રિકા સંપૂર્ણપણે અદૃશ્ય થાય છે, એટલે રંગસૂત્ર સમગ્ર કોષરસમાં ફેલાઈ જાય છે. બંને તારા કેન્દ્રો 2 છેડે પહોંચીને 2 ધ્રુવોની રચના કરે છે અને રંગસૂત્ર ટૂંકા અને જાડા બને છે. એની રંગસૂત્રિકાઓ છૂટી પડેલી છે પણ સેન્ટ્રોમિયર વડે જોડાયેલી હોય છે. હવે બંને ધ્રુવ સાથે જોડાયેલા ત્રાક તંતુઓ બીજે છેડે રંગસૂત્રના સેન્ટ્રોમિયરના પાર્શ્વ બાજુએ આવેલા રકાબી જેવી રચના, જેને આપણે બીમ જેવી રચના, કાઇનેટોકોર્સ તરીકે ઓળખીએ, એની સાથે જોડાય છે. એટલે એક રંગસૂત્રિકા એના પોતાના કાઇનેટોકોર્સ વડે એક ધ્રુવ સાથે ત્રાક તંતુ વડે જોડાય છે અને બીજી રંગસૂત્રિકા પોતાના કાઇનેટોકોર્સ વડે બીજા ધ્રુવ સાથે ત્રાક તંતુ વડે જોડાય છે અને આ અવસ્થાના અંત ભાગમાં વિષુવવૃત્તીય પ્રદેશમાં એક પંક્તિમાં આવીને ગોઠવાય છે. તો આ અવસ્થા થઈ ગઈ ભાજનાવસ્થા. હવે પછીની અવસ્થા આપણે બીજા વિડીયોમાં જોઈશું. થેન્ક યુ ઓલ.